ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રોટી સેન્ડવિચ રેપની રેસીપી। તો જો તમારા ઘરમાં પણ રોટલી વધી હોય અને તમે તેને ફેંકી દીધા કરતાં આ રીતે રોટી સેન્ડવિચ રેપ બનાવશો તો 100% તમે એકવાર આ રોટી સેન્ડવિચ રેપ બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી બનશે। અને આ રોટી સેન્ડવિચ એકદમ ઝટપટ બની પણ જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો સૌથી પહેલાં આપણે સેન્ડવિચની ચટણી બનાવી લઈશું। તેના માટે મિક્સર જારમાં 7 થી 8 લીલા મરચાં ઉમેરી દઈશું। તો અહીંયા મેં તીખા અને મોળા એમ બંને વેરાયટીના લીધા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો। 7 થી 8 લસણની કળી ઉમેરીશું। એક મોટો આદુનો ટુકડો ઉમેરી દઈશું અને હવે તેમાં અડધા કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાનને એકદમ સારી રીતે વોશ કરીને ઉમેરીશું અને હવે તેમાં એક પૂળો ધાણાનો દાંડલા સહિત ઉમેરીશું। તમે અડધા કપ જેટલા ફુદીનાનો યુઝ કરો એટલે તમારે ધાણાનો એક પૂળો યુઝ કરી દેવાનો। 1.5 લીંબુનો રસ નીચોવી દઈશું। તમારા લીંબુ જો નાના હોય તો તમારે 2 આખા લીંબુનો રસ નીચોવી દેવાનું। આ ચટણીમાં લીંબુનું પ્રમાણ થોડુંક વધારે હોય છે તો જ તમારી આ ચટણી એકદમ ટેસ્ટી બનશે। 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું। 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું। 10 થી 15 તુલસીના પાન ઉમેરી દઈશું। તો જો તુલસીના પાન તમારા ઘરમાં ના હોય તો તમે ના નાખો તો પણ ચાલે, પણ આ ચટણીમાં તુલસીના પાન નાખશો તો ચટણી એકદમ ટેસ્ટી લાગશે। અને હવે તેમાં 3 આખા મરી ઉમેરી દઈશું અને આપણે એકદમ સારી રીતે ચટણીને પીસી લઈશું। તો અહીંયા આ ચટણીને પીસતી વખતે તમારે તેમાં પાણીનો યુઝ બિલકુલ પણ નથી કરવાનો। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે આ રીતે ચટણી પીસી લીધી છે। તો આ જ રીતની ચટણી તમારે પીસીને તૈયાર કરવાની છે। તો અહીંયા મારી પાસે બપોરની 3 વધેલી રોટલી છે, તો તેમાંથી આપણે સેન્ડવિચ બનાવવા માટે 2 રોટલી લઈ લઈશું અને હવે તેના ઉપર આપણે બટર લગાવીશું। તો બટર રૂમ ટેમ્પરેચર ઉપર હોય એવું જ લેવાનું એટલે આખી રોટલી ઉપર એકદમ સારી રીતે સ્પ્રેડ થઈ જશે। તો આ જ રીતે આપણે એકદમ સારી રીતે આખી રોટલી ઉપર સ્પ્રેડ કરી લઈશું અને હવે આપણે જે ગ્રીન ચટણી બનાવી તે આખી રોટલી પર એકદમ સારી રીતે ફેલાવી દઈશું। તો જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમારે ચટણી થોડીક ઓછી લગાવવાની અને જો મોટા માટે બનાવતા હોય તો ચટણી તમારે થોડીક વધારે પ્રમાણમાં લગાવવાની, તો જ આ સેન્ડવિચ એકદમ સ્પાઇસી લાગશે। તો બિલકુલ આ જ રીતે આખી રોટલી ઉપર આપણે ચટણી લગાવીને તૈયાર કરી લઈશું અને હવે આપણે બંને રોટલીને ભેગી રાખીને આ રીતે વચ્ચેથી રોટલીને કટ કરી લઈશું। તો તમારે બટર અને ચટણી લગાવ્યા પહેલાં જ આ રીતે રોટલીને કટ કરી લેવાની છે। હું તમને પહેલાં બતાવવાનું ભૂલી ગઈ હતી એટલે અત્યારે આ રીતે કટ કરી રહી છું। તો એકદમ સારી રીતે વચ્ચેથી આ રીતે આપણે રોટલીને કટ કરી લઈશું અને આ રીતે રોટલી કટ થઈ જાય એટલે રોટલીના પહેલા ખૂણા ઉપર આપણે ટામેટાની સ્લાઇસ ઉમેરીશું। તો તમારા પ્રોપર બધા ખૂણા પેક થાય એ રીતે તમારે નાની કે મોટી એડજસ્ટ કરીને સ્લાઇસ ઉમેરવાની છે। તો આ રીતે આપણે એક ખૂણા ઉપર ટામેટાની સ્લાઇસ ઉમેરી દઈશું અને હવે બીજા ખૂણા ઉપર આપણે આ રીતે કાકડીની સ્લાઇસ ઉમેરીશું। તો એકદમ પાતળી સ્લાઇસ તમારે રાખવાની છે। જો તમે વધારે પડતા વેજીટેબલ્સ ઉમેરશો તો જ્યારે રોટલીને તમે ફોલ્ડ કરશો ત્યારે રોટલી તમારી ફાટી જશે। તો પ્રોપર બધા ખૂણા પેક થાય એ રીતે તમારે એડજસ્ટ કરીને બધા વેજીટેબલ્સ ગોઠવવાના છે। તો જે ખૂણો બાકી રહી જતો હોય તેમાં આપણે આ રીતે કટ કરીને કાકડીની સ્લાઇસ ઉમેરી દઈશું એટલે આપણા બધા ખૂણા પ્રોપર રીતે પેક થઈ જશે। અને હવે રોટલીના ત્રીજા ખૂણા ઉપર આપણે કાંદાની આ રીતે પતલી સ્લાઇસ કરીને ઉમેરી દઈશું। તો જો તમે કાંદા ના ખાતા હોય તો કાંદાની જગ્યાએ કેપ્સિકમની પાતળી સ્લાઇસ કરીને પણ તમે ઉમેરી શકો છો। તો બિલકુલ આ જ રીતે આપણે ત્રીજા ખૂણા ઉપર કાંદાની સ્લાઇસ ગોઠવી દઈશું અને હવે રોટલીના લાસ્ટ ખૂણા ઉપર આપણે બાફેલું બટેટું ગ્રેટ કરીને ઉમેરીશું। તો આ રીતે બટેટાને તમારે રોટલીના લાસ્ટ ખૂણા ઉપર જ રાખવાનું છે એટલે જ્યારે આપણે રોટલીને ફોલ્ડ કરીશું ત્યારે લાસ્ટ પાર્ટ એકદમ સારી રીતે ચીપકી જશે અને આપણી રોટી સેન્ડવિચ એકદમ સારી રીતે પેક થઈ જશે। અને હવે આ રીતે આપણે હાથેથી થોડુંક ફેલાવીને પ્રોપર ખૂણાને પેક કરી લઈશું અને હવે ઉપરથી આપણે સેન્ડવિચ મસાલો છાંટીશું। તો જો સેન્ડવિચ મસાલો ના હોય તો તમે તેની જગ્યાએ ચાટ મસાલાનો યુઝ પણ કરી શકો છો। તો હવે ઉપરથી આપણે થોડુંક
ચીઝ ગ્રેટ કરીને ઉમેરીશું. તો તમને વધારે કે ઓછું જે રીતનું પસંદ હોય તમે ચીઝ એ રીતનું ઉમેરી શકો છો. અને હવે રોટલીના પહેલા ખૂણાને આપણે આ રીતે ઉપાડીને એકદમ સારી રીતે ફોલ્ડ કરી લઈશું. તો જો તમે વેજીટેબલ્સને એકદમ પ્રોપર રીતે ખૂણા પેક કરીને નહીં ગોઠવ્યા હોય તો જ્યારે તમે રોટલીને આ રીતે ફોલ્ડ કરશો ત્યારે રોટલી તમારી ફાટી જશે. તો આ રીતે એકદમ સારી રીતે તમારે રોટલીને પેક કરી લેવાની છે. અને લાસ્ટ પાર્ટમાં આપણે જે ખમણેલું બટેટું ઉમેરેલું તેને આ રીતે થોડું પ્રેસ કરીશું એટલે આપણો લાસ્ટ પાર્ટ એકદમ સારી રીતે ચીપકી જશે. ત્યાં તમે જોઈ શકો છો આપણી એક રોટી સેન્ડવિચ રેપ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બિલકુલ આ જ રીતે હવે આપણે બીજી રોટી સેન્ડવિચ પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે રોટલી ઉપર સૌથી પહેલાં તો થોડુંક બટર લગાવી લઈશું. અને હવે આપણે જે ઉપરથી ગ્રીન ચટણી બનાવેલી તે લગાવીશું. અને હવે રોટલીના પહેલા ખૂણા ઉપર આપણે આ રીતે ટામેટાની સ્લાઇસ ગોઠવી દઈશું. અને ત્યાર પછી આપણે એકદમ સારી રીતે ખૂણા પેક થાય એ રીતે કાકડીની સ્લાઇસ પણ ઉમેરી દઈશું. અને ત્રીજા ખૂણા ઉપર આપણે ડુંગળીની સ્લાઇસ ઉમેરી દઈશું. અને હવે રોટલીના લાસ્ટ ભાગમાં આપણે બાફેલું બટેટું આ રીતે ગ્રેટ કરીને ઉમેરી દઈશું. અને હાથેથી આ રીતે થોડુંક ફેલાવીને પ્રોપર ખૂણાને પેક કરી લઈશું. ઉપરથી થોડોક સેન્ડવિચ મસાલો છાંટીશું અને ગ્રેટ કરેલું ચીઝ ઉમેરી દઈશું. અને હવે આ રીતે આપણે રોટલીને એકદમ સારી રીતે ફોલ્ડ કરી લઈશું. તો અહીંયા મેં બીજી રોટી સેન્ડવિચ રેપ પણ આ રીતે પેક કરીને તૈયાર કરી લીધી છે. તો તમારે જેટલી બનાવવી હોય એટલી પહેલાં આ રીતે બનાવીને તૈયાર કરી લેવાની. તો હવે આપણે રોટલી સેન્ડવિચને શેકીશું. તો ઉપરથી આ રીતે લાઇટ બટર લગાવીશું. અને હવે આપણે સેન્ડવિચને શેકવા માટે આ રીતે તવા ઉપર રાખી દઈશું. તો જે ભાગમાં આપણે બટર લગાવેલું એ ભાગને આપણે આ રીતે નીચે રાખીશું અને ઉપરથી પણ આપણે ફરીથી થોડુંક બટર લગાવી લઈશું. અને આ રીતે ચમચાથી પ્રેસ કરતા જઈને આપણે બંને સાઈડથી રોટી સેન્ડવિચને હલકી ક્રિસ્પી એવી થાય ત્યાં સુધી અલટી પલટીને શેકી લઈશું. તો અહીંયા મેં બંને રોટી સેન્ડવિચને આ રીતે હલકી ક્રિસ્પી એવી થઈ ત્યાં સુધી અલટી પલટીને શેકી લીધી છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી આપણી આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ એકવાર આ રોટી સેન્ડવિચ રેપ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી બનશે. સાથે આપણે તેને ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી અને મસાલા વેફર્સ સાથે સર્વ કરીશું. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. થેન્ક યુ ફોર વોચિંગ.